સ્ટુડન્ટ આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું વાસ્તવિક સંખ્યાઓ. તો સ્ટુડન્ટ વાસ્તવિક સંખ્યાઓ વિશે ઓલરેડી તમે ક્લાસ 9 માં ભણી ચૂક્યા છો અને સંખ્યાના પ્રકાર વિશે પણ ભણી ચૂક્યા છો. આજે આપણે ફરીથી એકવાર સંખ્યાના પ્રકારની માહિતી મેળવી લઈએ, રિવાઇઝ કરી લઈએ. તો સૌથી પહેલા તો આવે છે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને n વડે દર્શાવવામાં આવે છે. તો પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? કે પ્રાકૃતિક સંખ્યામાં 1 2 3 4 5 થી અસંખ્ય સુધી આ જે બધી સંખ્યાઓ છે એ બધી સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય. હવે આ જે પ્રાકૃતિક સંખ્યા છે એનો જો સરવાળો કરવો હોય તો આપણે ઈઝીલી કરી શકીએ કે 1 + 2 કરવા હોય તો 1 + 2 કેટલા થાય? 3 થાય. હવે જો 1 - 1 કરવા હોય તો કેટલા થાય? 0 થાય, જેને આ જે સંખ્યા રેખા છે એની ઉપર દર્શાવવા અઘરા છે. એટલે એક નવા પ્રકારની સંખ્યાની જરૂર પડી, જેને પૂર્ણ સંખ્યાઓ કહેવાય છે. તો પૂર્ણ સંખ્યામાં કયા આવી જાય? કે જે 0 હોય તે આવી જાય. વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઇન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો. બરાબર. એટલે કે 0 1 2 3 4 5 થી અસંખ્ય સુધી જે આ બધી સંખ્યાઓ છે એ બધી સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવાય. હવે સ્ટુડન્ટ, જો બાદબાકી કરવી હોય તો શું થાય? કે જો હું 1 - 1 કરું તો 0 થાય. હવે જો હું 1 - 2 કરું તો કેટલા આવે? -1 આવે. એટલે કે ઋણ સંખ્યાની જરૂર પડી. તો એના હાટુ નવી સંખ્યાનો પ્રકાર આવ્યો કે જેને આપણે પૂર્ણાંક સંખ્યાઓ કહેવી છે, જેને z વડે દર્શાવવામાં આવે છે. અને જે પૂર્ણ સંખ્યાઓ છે, પૂર્ણ સંખ્યાઓને w વડે દર્શાવવામાં આવે છે. તો જે પૂર્ણાંક સંખ્યા છે, તો પૂર્ણાંક સંખ્યામાં હવે કઈ કઈ સંખ્યા આવશે? કે -∞ થી -3 -2 1 0 1 2 3 થી ઇન્ફિનિટી સુધીની આ બધી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ આવશે, જેને z વડે દર્શાવવામાં આવે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે એવી જ રીતે માની લ્યો કે કોઈ એક એપલ છે. હવે એપલ નો હું એક ભાગ કરી દઉં છું તો અડધો ભાગ છે. તો હવે જો અડધા ભાગને મારે સંખ્યામાં દર્શાવવું હોય તો હું કઈ રીતે દર્શાવી શકું? કે આપણે તો 1 અને 2 જ દર્શાવી શકીએ. અડધો ભાગ છે તો અડધા ભાગને હું સંખ્યામાં કઈ રીતે દર્શાવી શકું? એના માટે અપૂર્ણાંક સંખ્યાઓ આવી, એટલે નવો સંખ્યાનો પ્રકાર આવ્યો. તો જે અપૂર્ણાંક સંખ્યા જેમાં આવે એને સમય સંખ્યાઓ કહેવાય. બરાબર. કે જે સમય સંખ્યા છે, સમય સંખ્યાને આપણે p/q સ્વરૂપમાં દર્શાવી શકીએ. તો જે સંખ્યાને આપણે p/q સ્વરૂપમાં દર્શાવી શકીએ તે બધી સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવાય. અને સમય સંખ્યાઓમાં કઈ કઈ આવે? કે 1/2 2/5, એવી જ રીતે -2/5. આ બધી સંખ્યાઓની અંદર સમય સંખ્યાઓ હોય છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો સ્ટુડન્ટ, એવી જ રીતે બીજી અમુક સંખ્યાઓ છે જેને આપણે p/q સ્વરૂપમાં નથી દર્શાવી શકતા, તેને અસમય સંખ્યાઓ કહેવાય. કે જે સંખ્યાઓને આપણે p/q સ્વરૂપમાં ન દર્શાવી શકીએ તેવી સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહેવાય. જેમ કે √2 √3 √5 પાઈ, આ જે બધી સંખ્યા છે એ બધી સંખ્યા અસમય સંખ્યા છે. અહીંયા કન્ફ્યુઝ નહીં થતા સ્ટુડન્ટ. જે પાઈ છે, પાઈની કિંમત આપણે કેટલી લેવી છે? 22/7. એને તો p/q સ્વરૂપે દર્શાવી શક્યા, પણ જે 22/7 કિંમત છે એ 22/7 કિંમત એપ્રોક્સિમેટલી છે, એક્ઝેક્ટ પાઈની કિંમત તે નથી. સમજાય છે સ્ટુડન્ટ? એક્ઝેક્ટલી પાઈની કિંમત જે હોય ને એ 3.14 પછી આંકડા એમણે વધતા જાય છે અને કઈ રિપીટ નથી થતા. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો જે અસમય સંખ્યા છે, અસમય સંખ્યામાં કઈ કઈ આવે? કે √2 √3 √5 પાઈ, એ બધી સંખ્યાને અસમય સંખ્યાઓ કહેવાય. અને સ્ટુડન્ટ, આ જે સમય સંખ્યા છે, સમય સંખ્યા અને અસમય સંખ્યા એ બંને સંખ્યા બનીને વાસ્તવિક સંખ્યા બનાવે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો હવે અહીંયા જો શું છે કે જે પ્રાકૃતિક સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યામાં 1 થી ઇન્ફિનિટી સુધીની બધી નંબર આવે. અને જે પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યામાં 0 1 2 3 થી ઇન્ફિનિટી. એટલે કે બધી પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યાઓ છે. સમજાય છે સ્ટુડન્ટ? તમને આલેખ ઉપરથી સમજી શકો છો કે બધી પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યાઓ છે અને બધી પૂર્ણ સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણાંક સંખ્યાઓ છે. અને બધી પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે. અને સમય સંખ્યા અને અસમય સંખ્યા એ બંને ભેગા થઈને વાસ્તવિક સંખ્યા બનાવે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ?
વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો.